Hello students, in last lecture we studied the theory of deflection of beam in which we studied cantilever beam which have point load at its end. Today we are going to study about next topic or next case of cantilever beam. બીજા કેસની અંદર કેન્ટિલીવર બીમની ઉપર આખા સ્પાનની અંદર યુનિફોર્મલી ડિસ્ટ્રીબ્યુટેડ લોડ એટલે કે સમવિતરિત ભાર લાગે છે. તો તે સમયે બીમ ઉપર ઉત્પન્ન થતું મહત્તમ ઢાળ અને વિચલન શોધવા માટે we have to use one formula, that is theta b say slope is equal to WL cube upon 6 EI. હવે બીજા કેસની અંદર સ્લોપ શોધવા માટે આપણે ફોર્મ્યુલા યુઝ કરીશું WL cube upon 6 EI અને જે જવાબ મળશે તમને તે આગળ કીધા તે પ્રમાણે રેડિયન્સની અંદર મળશે. હવે આ યાદ રાખવા માટે WL ક્યુબ છે તો ક્યુબ એટલે કે 3 ઉપર લખેલા છે તે 3ને 2 વડે ગુણાકાર કરો એટલે જવાબ મળશે 6 EI તરીકે તમે યાદ રાખી શકશો. સેકન્ડ ફોર્મ્યુલા ઇઝ YB, deflection at point B is equal to WL raised to 4 divided by 8 EI. અહીં પણ તમે ઉપર મુજબ જ યાદ રાખી શકશો, ફક્ત ચેન્જ થાય છે 3ની જગ્યા ઉપર 4 અને 4ને 2 વડે ગુણાકાર કરશો તો જવાબ આવશે 8. સો એટ ધ bottom it is 8 EI. So when load is uniformly distributed load and beam is cantilever, at that time you have to use to find out slope. A formula used to find out slope is theta is equal to WL cube upon 6 EI, that is in radians, and deflection YB is equal to WL raised to 4 upon 8 EI, and that is in millimeter. Now I am going to discuss about one example which is depends on this case. So in this example હવે આપણે કેસ 2નો એક્ઝામ્પલ સોલ્વ કરીશું કે જેની અંદર બીમ હશે કેન્ટિલીવર બીમ અને એના ઉપર સમવિતરિત ભાર એટલે કે યુનિફોર્મલી ડિસ્ટ્રીબ્યુટેડ લોડ UDL આપેલ હશે. હવે એક 3 મીટરની લંબાઈ ધરાવતો કેન્ટિલીવર બીમની પૂરી લંબાઈમાં 20 કિલોન્યુટન પર મીટરનો સંવિતરિત ભાર પૂરી લંબાઈમાં લાગે છે. તો મહત્તમ ઢાળ અને વિચલન શોધો. E બરાબર 2 × 10⁵ ન્યૂટન પર mm સ્ક્વેર અને I is equal to 6 × 10⁷ મિલીમીટર રેઝ ટુ 4 લો. ઉપરના ડેટાની અંદર જે બીમ આપ્યું છે કેન્ટિલીવર બીમ અને એના આખા સ્પાનની ઉપર યુનિફોર્મલી ડિસ્ટ્રીબ્યુટેડ લોડ લાગેલ છે. તો પહેલાં આપણે આગળના એક્ઝામ્પલની જેમ જ જોઈશું ડેટા ગિવન. તો ડેટા ગિવનની અંદર બીમની લંબાઈ આપી છે તે છે 3 મીટર. તો આગળ જોઈ ગયા તે પ્રમાણે દરેક ડેટાને ન્યૂટન અને મિલીમીટરમાં કન્વર્ટ કરતાં 3 મીટર બરાબર 3000 મિલીમીટર થશે, કારણ કે 1 મીટર બરાબર 1000 મિલીમીટર, તો 3 મીટર બરાબર 3000 મિલીમીટર. W લોડ જે લાગે છે તે યુનિફોર્મલી ડિસ્ટ્રીબ્યુટેડ લોડ એટલે UDL લાગે છે એટલે 20 કિલોન્યુટન પર મીટર છે. હવે એને કિલોન્યુટનને ન્યૂટનમાં કન્વર્ટ કરવું પડશે અને મીટરને મિલીમીટરમાં કન્વર્ટ કરવું પડશે. અહીં બાજુમાં દર્શાવ્યું છે W is equal to 20 × 10⁵ kilonewton which is converted into Newton, and meter
which is converted into millimeter, that is 1000 millimeter. So unit is converted from kilonewton per meter into Newton per millimeter. તો જે આન્સર ડબલ્યુનો મળે છે એ છે 20 કિલો ન્યૂટન પર મીટર, જેને કન્વર્ટ કરતાં મળશે 20 ન્યૂટન પર મીટર. ઇન શોર્ટ, કિલો ન્યૂટન પર મીટર આપ્યું હોય તો તમે એટલા જ ડિજિટને ન્યૂટન પર મિલીમીટર લખી શકો છો. નેક્સ્ટ ડેટા છે મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી. કેપિટલ E ઇઝ ઇક્વલ ટુ 2 × 10⁵ ન્યૂટન પર mm². I is equal to 6 × 10⁷ mm⁴. That is moment of inertia of a cantilever beam AB. Next, maximum slope, say theta B is equal to WL³ / 6EI. કારણ કે કેન્ટિલીવર બીમ ઉપર જ્યારે યુડીએલ લાગતું હોય તો સૂત્ર મળશે સ્લોપ શોધવા માટેનું WL³ / 6EI. ઉપર જે ડેટા આપણે લખ્યા છે એ ડેટાને ફોર્મ્યુલાની અંદર મૂકતા W is equal to 20, L is equal to 3000³ and 6 as it is, E is equal to 2 × 10⁵ and I is equal to 6 × 10⁷. હવે અંશનો ગુણાકાર કરો અને છેદનો ગુણાકાર કરો. જે જવાબ આવે એને તમે એક સ્ટેપ વધારે લખી શકો છો અને ત્યાર પછી બંને જવાબનો ભાગાકાર કરશો એટલે તમને થીટા બી મળશે 7.5 × 10⁻³ રેડિયન્સ. એને તમે લખી શકો 0.0075 રેડિયન્સ. નેક્સ્ટ we are going forward to find out deflection. હવે આપણે ડિફ્લેક્શન શોધીશું. તો ડિફ્લેક્શનની ફોર્મ્યુલા છે WL⁴ / 8EI. W 20, L 3000⁴, 8 as it is, E 2 × 10⁵, I is equal to 6 × 10⁷. અંશનો ગુણાકાર કરો, છેદનો ગુણાકાર કરો. જે જવાબ આવે એ લખો, ત્યારબાદ અંશ અને છેદનો ભાગાકાર કરો અને ભાગાકાર કરતાં તમને ડિફ્લેક્શન at point B is equal to 16.875 millimeter મળશે. તો આજે આપણે બીજો કેસ જોયો કે જેની અંદર કેન્ટિલીવર બીમ ઉપર યુડીએલ લાગતું હતું. હવે આપણે ત્રીજા કેસની અંદર પહેલો કેસ અને બીજા કેસનો સરવાળો એટલે કે બંનેનો સમીશન કરીશું. તો પહેલા કેસની અંદર પોઈન્ટ યુડીએલ ઉપર પોઈન્ટ લોડ છેડા પર લાગે છે, જે આપણો કેસ નંબર 1 હતો. બીજો કેસ હતો કેન્ટિલીવર બીમ ઉપર યુડીએલ લાગે છે, એટલે અહીંયા યુડીએલ આપેલ છે અને છેડા ઉપર પોઈન્ટ લોડ આપેલ. પોઈન્ટ લોડ જે છે તેને W1 દ્વારા દર્શાવવામાં આવે છે, યુડીએલ છે એને W2 દ્વારા દર્શાવવામાં. અને બંનેનો સરવાળો કરીશું તો પહેલી ફોર્મ્યુલા હતી આપણી પાસે W1L² / 2EI અને યુડીએલ વખતની ફોર્મ્યુલા સ્લોપ શોધવા માટેની હતી W2 × L³ / 6EI. So you have to add cantilever beam with point load at the end and cantilever beam at UDL at its whole span. તો તમે બંનેનો સરવાળો કરશો તો તમને મેક્સિમમ સ્લોપ મળશે. અને ડિફ્લેક્શનમાં પણ એ જ રીતે ડિફ્લેક્શન YB is equal to W1L³ / 3EI પોઈન્ટ લોડ માટેનું અને પ્લસ W2L⁴ / 8EI that is for UDL. આવી રીતે આપણે ત્રીજો કેસ જોઈશું નેક્સ્ટ લેક્ચરની અંદર અને એનો એક એક્ઝામ્પલ સોલ્વ કરીશું. થેન્ક યુ.